હેલો, જેનિસ આંબલિયા पोएट्री चैनल में आपનું स्वागत है। दुनिया का सबसे बड़ा है रोग, क्या कहेंगे लोग। जोर जोर थी दांत काटशो तो गांडो कहेशे, साचो प्रेम करशो तो आवारा कहेशे, धीमे धीमे काम करशो तो टाढा कहेशे, અને ફટાફટ કરશો તો કહે બાપનું શું લૂંટાઈ જાય છે। કોઈ ભૂલ થઈને તો સલાહકારો વધી જશે ને ક્યારે રડાઈ જાય ને તો માય કાંગલા કહેશે ને મજબૂત થઈને આ સમાજમાં રહ્યા ને તો લાગણી વિનાના કહેશે। ઘરવાળીને સાહેબ વધુ પ્રેમ થઈ જાય ને તો વહુ વગો કહે ને માનવું જો માનવા મળ્યા તો માવડીઓ કહે। દુનિયાની એકે બાજુથી હું ને તમે નથી પહોંચી શકવાના, કારણ કે દુનિયાના 90% લોકો સાહેબ કે સમાજ શું કરે છે ને બીજાનું ધ્યાન રાખવા જ જન્મ લીધો છે। જીવન બહુ ટૂંકું છે મારા વાલા, ઈશ્વરનું બેસ્ટ સર્જન એટલે માણસ, અને આપણે કેવા છે ને એનું સર્ટિફિકેટ સાહેબ સમાજ પાસેથી લેવાની જરૂર નથી। તમારા હૃદયને પૂછો, હૃદયને વિશાળ બનાવો અને નીતિ અને ગતિને શુદ્ધ રાખો। તમે ખુલ્લા આકાશની અંદર ઉડી શકવાની તાકાત ધરાવો છો સાહેબ, બસ શરત ખાલી એટલી છે, પાંખો તમારી હોવી જોઈએ, સમાજની નહીં। જય હિન્દ, જય ભારત। લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં।